આ આપણો સેકન્ડ વિડીયો છે. આપણે સરીન મશીનમાં જે એક્ટો ક્યુઆરનું જે સોફ્ટવેર નાખવામાં આવે છે, જે ક્યુઆર કોડનું જનરેટ કરે છે આપણે સરીનમાંથી જ્યારે 4P ની સાઇનમાં એક્ટિવ પાર્ટની ત્યારે લેબલ કાઢવા માટે જે આપણે સોફ્ટવેર યુઝ કરીએ છીએ એનો આપણે ડેમો છે આમાં. તો સૌપ્રથમ આપણે આમાં એડવાઇઝર્સ 5.3 છે એમાં આપણે સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવાનું છે. તો સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવા માટે સૌથી પહેલા આપણે સર્વર ઉપર એની exe આપણે મૂકીએ છીએ. નોર્મલી તમારું જે સર્વરનું નામ હોય એ આપણે લેનમાં ઓપન કરીએ ગેલેક્સી ઇમ્પોર્ટ ફાઇલ્સમાં. એમાં એક્ટો ક્યુઆર કે ક્યુઆર કોડ exe હશે. તો આમાં આપણે એક્ટો ક્યુઆર 4.2 ઇન્સ્ટોલેશન ક્યુઆર કોડ 4.2 આ આપણું જે સોફ્ટવેર છે એનું ઇન્સ્ટોલેશન કરીએ છીએ. તો 5 સેકન્ડ પછી આપણને અહીંયા હાર્ડવેર આઈડી મળશે. આ જે હાર્ડવેર આઈડી છે તે આપણે આમાં લાઇસન્સમાં આપણે મેન્ટેન કરતા હોઈએ છીએ આ ફોલ્ડરને. હવે આપણે ધારો કે નવું ઇન્સ્ટોલેશન છે એટલે આમાં હાર્ડવેર આઈડી આપણે લઈને લાઇસન્સ કી પણ નાખવાની થશે. હવે આમાં આપણે સર્વર ઉપર પહેલા સેવ કરી લઈએ. તો સરીન 6 નામનો એક ફોલ્ડર બનાવીને એમાં હાર્ડવેર આઈડી નાખી દઈએ. પછી એની લાઇસન્સ કી પણ આપણે જનરેટ કરીને ફાઇલમાં મૂકી દઈશું. એટલે ગમે ત્યારે પણ તમારે જ્યારે ફોર્મેટ મારવાનું હોય અને ફરીથી ક્યુઆર નાખવાનો હોય તો અહીંથી આપણે નાખી શકીએ. તો આ આપણી હાર્ડવેર આઈડી છે. હાર્ડવેર આઈડીની સાથે લાઇસન્સ કી ત્રીજા નંબરની અહીંયા નાખશું. પછી અહીંયા જે રજિસ્ટ્રેશન ને આ કેસ સેન્સિટિવ હોય છે અને આ રજિસ્ટર. પછી ઇન્સ્ટોલનું બટન આવશે. હવે ઘણીવાર કેવું થશે એન્ટીવાયરસનો પ્રોગ્રામને તમે નાખ્યો હોય તો એ બ્લોક કરતી હોય છે exe. તો તમારે એન્ટીવાયરસનો પ્રોગ્રામ 10 મિનિટ માટે બંધ કરી દેવાનો. હવે આ exe સક્સેસફુલ ઇન્સ્ટોલ થાય એટલે અહીંયા આ આઇકન આવી જશે. હવે આગળના સ્ટેપ્સ જે આપણે ધ્યાનમાં રાખવાના છે કે એક્ટિવેટ કેવી રીતના સેટિંગ કરવું. તો સી ડ્રાઈવમાં જશો ને એક્ટો ક્યુઆરનું ફોલ્ડર હશે. આની અંદર એક ફોલ્ડર આપણે પહેલું ફોલ્ડર બનશે એક્સપોર્ટ કરીને. એક્સપોર્ટ બધું કેપિટલમાં જ બનાવવાનું. પછી આવશે ક્યુઆર કોડ અને એની પછી આવશે હિસ્ટ્રી. હવે આ exe આપણે રાઈટ ક્લિક કરીને સેટિંગ્સમાં જશું અને exe નું સેટિંગ છે એમાં પહેલું આવશે ડેટા પાથ. તો આમાં જે સી ડ્રાઈવની અંદર એક્ટો ક્યુઆરની અંદર જે આપણે એક્સપોર્ટનો પાથ આપેલો છે ફોલ્ડર એ સિલેક્ટ કરવાનું. પછી સેકન્ડમાં છે ઇમેજ પાથ એટલે આ ફોલ્ડરમાં આપણી ક્યુઆર કોડની ઇમેજ બને છે એટલે ક્યુઆર કોડ આવશે. અને ત્રીજો પાથ છે હિસ્ટ્રી પાથ જે ક્યુઆર કોડ બનીને ફાઇલ હિસ્ટ્રીમાં જશે. અને ત્રીજો પાથ છે સર્વર પાથ. સર્વરના પાથ માટે આપણે ડેટા કરીને આપણું ફોલ્ડરમાં જશું. એમાં ધારો કે સરીન 6 છે એટલે આપણે ગેલેક્સી ઇમ્પોર્ટ ફાઇલમાં સરીન 6 કરીને ફોલ્ડર બનાવ્યું છે. એ પાથ અહીંયા ક્લિક કરીને આખો પાથ કોપી કરીને નાખી દેશું અને અહીંયા આપણે નાખશું સરીન 6 અને અહીંયા star.csv અને રિમૂવ ડેસિમલ અને ટીક આપણે કાઢી નાખશું. આની આપણે જરૂર નથી. અને અહીંયા આપણે થર્મસ કરીને કસ્ટમ કરવાનું. પછી આપણે ક્યુઆર કોડ કેટલી સેકન્ડ માટે રહેશે ઇમેજ બન્યા પછી આપણે 5 સેકન્ડ સ્ટાન્ડર્ડ રાખીશું. 5 સેકન્ડ સુધી ક્યુઆર રહેશે પછી ઓટો ડિલીટ લાગી જશે. ક્યુઆરની પેટર્ન અને સિમ્બોલ ક્યુઆર આ બે અહીંયા સેટિંગ કરવાનું આવશે. એ પણ આપણે સર્વર ઉપર ગેલેક્સી ઇમ્પોર્ટ ફાઇલમાં ક્યુઆર કોડ પેરામીટર કરીને એક નોટપેડ ફાઇલ હશે. એમાં આપણે જે આપણી પેટર્ન ફાઇનલ કરેલી છે જે 4P મશીનમાં પણ આપણે ટેસ્ટ કરેલી હોય અને આપણા લોટિંગમાં પણ આપણે પેટર્ન યુઝ કરતા હોય છે. અહીંયા પેટર્ન આવશે અને સિમ્બોલ માટે ઓરિજિનલ વેટ અને સ્ટોન વેટ. એટલે બાય ચાન્સ કદાચ સિમ્બોલ માટે પણ આ ક્યુઆર કોડ આપણે યુઝ કરી શકીએ. જનરેટ બારકોડ ટીક સેવ એન્ડ એક્ઝિટ. આ સેટિંગ કરીએ પછી આપણે exe એક્ઝિટ કરશું. પછી એને રિસ્ટાર્ટ મારવી પડશે. એટલે ટાસ્ક મેનેજરમાં જવાનું. ત્યાં આપણે ક્યુઆર કોડ કરીને હશે આપણું આ ક્યુઆર કોડ 32 બીટ આ ત્રિકોણ નિશાન છે. રાઈટ ક્લિક કરીને એન્ડ થશે એટલે exe આપણે બંધ કરી. હવે સ્ટાર્ટ મેનુમાં જશું એટલે આપણને અહીંયા ક્યુઆર કોડ બતાવશે. ક્લિક કરશું એટલે exe ચાલુ થઈ જશે. બરાબર. પછી exe ને આપણે સ્ટાર્ટઅપમાં પણ મૂકવાની છે. એટલે વિન્ડોઝ 10 હોય તો આની ઉપર રાઈટ ક્લિક કરીને ઓપન ફાઇલ લોકેશન્સ એમાં આપણે પહેલા ડેસ્કટોપ ઉપર સેન્ડ ટુ ડેસ્કટોપ શોર્ટકટ પણ એનું ક્રિએટ કરી નાખશું. અહીંયા શોર્ટકટ આવી ગયું. પછી આને કોપી કરીને આપણે એક રનમાં એક કમાન્ડ ટાઈપ કરશું શેલ ડોટ સ્ટાર્ટઅપ શેલ કોલન સ્ટાર્ટઅપ. બરાબર.
આમાં એક EXE પેસ્ટ કરી દેવાની. એટલે આ EXE તમારી પેસ્ટ સ્ટાર્ટઅપમાં મૂકવાથી એ ફાયદો થાય કે ગમે ત્યારે સિસ્ટમ તમે રિસ્ટાર્ટ કરો તો EXE ચાલુ થઈ જાય ઓટોમેટિક. બરાબર, આ આપણું સેટિંગ થઈ ગયું EXE માટે. હવે આપણે એડવાઇઝરમાં સેટિંગ કરશું. તો એડવાઇઝરમાં આપણે સૌપ્રથમ આપણું એક્સપોર્ટનું ટેમ્પલેટ છે એક્ટો ડાયમંડ ન્યૂ 22 જે પણ આપણે ટેમ્પલેટ યુઝ કરતા હોય એ ટેમ્પલેટ. હવે આપણે આમાં એડવાઇઝર યુઝર ફાઇલ્સમાં જવાનું, એમાં આપણે યુઝર ફાઇલ્સમાં એક્સપોર્ટ ટેમ્પલેટમાં અહીંયા મૂકી દેવાનું. બરાબર, પછી આપણે એડવાઇઝર ચાલુ કરશું 5.3. ઓકે, હવે આ જે એડવાઇઝર છે આમાં આપણે સેટિંગ્સમાં જવાનું, એક્સપોર્ટમાં સ્ટોન અને એક્સટેન્શનમાં આવશે CSV, અને આ જે એક્સપોર્ટનો પાથ આવશે ડેસ્ટિનેશન પાથ એમાં આવશે એક્ટો ક્યુઆરમાં જે આપણે એક્સપોર્ટ ફોલ્ડર બનાવ્યું છે એડવાઇઝરમાંથી ફાઇલ એક્સપોર્ટ ફોલ્ડરમાં જશે અને આપણો અહીંયા ટેમ્પલેટ આવશે એક્ટો ડાયમંડ સેવ. અને પછી જે આપણે જે સિક્વન્સ પણ જે યુઝ કરીએ છીએ એ આવશે સેવ, પછી એક્સપોર્ટ, પછી પ્રિન્ટ લેબલ અને સ્ટાર્ટ માર્કિંગ. આ સિક્વન્સમાં 4P નું કામ થશે. હવે એક સ્ટોન આપણે ઓપન કરીને ચેક કરી લઈએ. હવે જેવું તમે અહીંયા એક્સપોર્ટ કરશો એટલે આપણે કદાચ એના ફોલ્ડરમાં આપણે જોઈએ ને તો આપણને ઓટોમેટિક QR કોડ કરીને ઇમેજ બની ગઈ હશે. એ 5 સેકન્ડ થઈ ગયેલા ડિલીટ. ફરીથી એકવાર એક્સપોર્ટ કરીએ, એક્સપોર્ટ, આ ઇમેજ બની ગઈ. પછી 5 સેકન્ડમાં ઓટોમેટિક ડિલીટ પણ થઈ જશે. એટલે એકનો એક QR જે વારંવાર આવે છે એ પ્રોબ્લેમ નહીં આવે. હવે લેબલમાં પણ આનો પાથ સેટ કરવાનો થશે. એટલે ટૂલ્સમાં વ્યૂ રિપોર્ટ્સ એડિટરમાં જશું, એમાં ઓપન કરશું, એમાં લેબલ્સમાં સિંગલ રિઝલ્ટ ફેમિલી ન્યૂ સ્મોલ QR. આની અંદર આપણે ક્લિક કરશું, આ આપણું જૂનું લેબલ છે ઇમેજ પાથ. આની ઉપર ક્લિક કરીએ QR કોડનું જે ઇમેજ કંટ્રોલ છે એમાં, અને આપણે પાથ સેટ કરીશું. તો આપણો ઇમેજ પાથ આ છે. સીમાં એક્ટો QR કોડ ફોલ્ડરની અંદર QRCode.jpg કરીને ઇમેજ બને છે. 4P માટે જે QR કોડ હોય એ આપણે QRCode.jpg બને છે. અને જે આપણે સેટઅપ માટે સિમ્બોલ માટે જે QR કોડ બનાવીએ એ barcode.jpg કરીને આવશે. પછી આ લેબલ સેવ કરી લેશું. હવે એક્સપોર્ટ કરીને આપણે લેબલ આપશું એટલે હવે જે પ્રિન્ટ આવશે આપણું QR કોડ પ્રમાણે આવશે. અને એ આપણે અહીંયા જોઈ પણ શકશું કે આ QR કોડ બને છે. હિસ્ટ્રીમાં પણ ફાઇલ નથી. એટલે આ ફાઇલ હવે ટ્રાન્સફર થઈને ડેટા ફોલ્ડરમાં આપણે જે ગેલેક્સીમાં સરીન 6 છે ત્યાં એ સ્ટોન જતો રહેવો પડે. અહીંયા એ ફાઇલ આપણને આવી જાય. મતલબ આપણું એક્સપોર્ટ પણ થઈ ગયું, લેબલ પણ આવી ગયું, અને આ સેટિંગ આપણે QR કોડ માટે કરવાનું હોય છે સરીનમાં. અને આમાં ઘણી વાર QR કોડ ના આવતો હોય તો આપણે EXE અહીંયા ચાલુ છે એ જોવાનું હોય છે. પછી બીજો એક ઓપ્શન, ઘણીવાર EXE બંધ હોય અને ઘણા બધા ડેટા ભેગા થઈ ગયા હોય તો સી ડ્રાઈવમાં, એક્ટોમાં આ ફોલ્ડર એકદમ બ્લેન્ક હોવું પડે. કોઈ પણ ફાઇલની હિસ્ટ્રી આ પણ બ્લેન્ક QR, આ ત્રણ ફોલ્ડરમાં કોઈ ડેટા જ ન હોવો પડે. અને જો હોય તો એ તમે ડિલીટ કરીને ફરીથી EXE બંધ કરીને ચાલુ કરવાનું, પછી એક્સપોર્ટ કરશો એટલે QR બરાબર આવશે. આ આપણું QR કોડનું આખું સેટિંગ આ રીતના કરવાનું હોય છે. થેન્ક યુ.